Hello students, welcome to lecture of Fundamental of Mechanical Engineering. In chapter number 1, Introduction, today we will discuss last topic of this chapter, hand tools and power tools. First of all, what is hand tools and power tools? Hand tools are non-power tools and can be utilized using physical energy. hand tools જે છે એ નોન પાવર ટૂલ્સ છે જેમાં ઇલેક્ટ્રિસિટીની જરૂર પડતી નથી, જેને ઓપરેટ કરવા માટે ઇલેક્ટ્રિસિટીની જરૂર પડતી નથી અને ફિઝિકલ એનર્જીથી બરાબર આપણે યુઝ કરી શકીએ છીએ. ધેર આર સેવરલ ટાઈપ્સ ઓફ પાવર ટૂલ્સ બેઝડ ઓન ધી પાવર સોર્સ ધે યુઝ: ઇલેક્ટ્રિક, ન્યુમેટિક, લિક્વિડ ફ્યુલ, હાઇડ્રોલિક એન્ડ પાવર એક્ચ્યુએટેડ. હવે અલગ અલગ પ્રકારના પાવર ટૂલ્સ છે અને એ કઈ રીતે પાવર સોર્સ યુઝ કરે છે એના આધારે જે પાવર ટૂલ્સ છે એમાં ઇલેક્ટ્રિસિટી પણ યુઝ થાય, ન્યુમેટિક પણ યુઝ થાય, લિક્વિડ ફ્યુલ પણ યુઝ થાય, હાઇડ્રોલિક પણ યુઝ થાય અને પાવરથી પણ ચાલતા હોય. હેન્ડ એન્ડ પાવર ટૂલ્સ આર અ પાર્ટ ઓફ અવર એવરીડે લાઈફ and help us to perform tasks easily that otherwise would be difficult or impossible. હવે હેન્ડ અને પાવર ટૂલ્સ છે શું કરે છે કે આપણું કાર્ય છે એ સરળ બનાવે છે બરાબર. જે કામ ઇમ્પોસિબલ છે એ ઇઝીલી આપણે હેન્ડ ટૂલ્સ અને પાવર ટૂલ્સનો યુઝ કરીને અને કરી શકીએ છીએ. નાઉ વી વિલ ડિસ્કસ અબાઉટ wrenches. Wrenches means spanners. What is spanners? Wrenches are used to install and remove nuts and bolts. નટ અને બોલ્ટ્સને શું કરવાનું છે? કાં તો ફિટ કરવાનું છે, ઇન્સ્ટોલ કરવાનું છે અથવા તો એને રિમૂવ કરવાનું છે, તો એની માટે સ્પેનર્સનો અથવા તો રેન્ચનો યુઝ થાય છે. રેન્ચ એ જ સ્પેનર છે. રેન્ચ સાઇઝ ઇઝ ડિટરમાઇન્ડ બાય મેઝરિંગ અક્રોસ ધી રેન્ચ જોવ્સ. જે રેન્ચના જોવ્સ છે બરાબર એની સાઇઝના આધારે જે રેન્ચ છે એ ડિસાઇડ કરવામાં આવે છે. ઓકે, રેન્ચીસ કમ ઇન બોથ કન્વેન્શનલ એન્ડ મેટ્રિક સાઇઝીસ. હવે કન્વેન્શનલ મતલબ કે ઇંચમાં પણ તેની સાઇઝ હોય છે અને મિલીમીટરમાં પણ હોય છે. હવે જોઈએ આપણે અલગ અલગ ટાઈપના રેન્ચીસ. નાઉ વી વિલ ડિસ્કસ અબાઉટ ટાઈપ્સ ઓફ રેન્ચ. પહેલું છે open end wrenches. What is open end wrenches? An open end wrench has an open jaw on both ends. Each end is different size and set at an angle. હવે આ જે છે આને ઓપન એન્ડ કહેવાશે બરાબર અને આ બધાના એંગલ કેવા હશે? અલગ અલગ હશે અને આપણને ઓપન એન્ડ રેન્ચ છે એ અલગ અલગ સાઇઝમાં મળશે. ધેન આફ્ટર બોક્સ એન્ડ રેન્ચીસ. Box and wrenches are completely closed on both ends. They fully surround and grip the head of the bolt or nut. બોલ્ટ અને નટના હેડને આપણે ગ્રીપ કરવું હોય તો એની માટે બોક્સ એન્ડ રેન્ચ વપરાય છે. હવે આજે તમને દેખાય છે એ બોક્સ સ્પેનર છે. ઓકે, કોમ્બિનેશન રેન્ચીસ. અ કોમ્બિનેશન રેન્ચ હેઝ અ બોક્સ એન્ડ જો ઓન વન એન્ડ એન્ડ એન open end on the other. Both ends are usually the same sizes. હવે જુઓ આ બંનેનું કોમ્બિનેશન. ઓકે, એને શું કહીશું? કોમ્બિનેશન રેન્જીસ બરાબર. અને આ જે બંનેની સાઇઝ છે એ કેવી હશે? સેમ હશે. લાઇન રેન્ચીસ. અ લાઇન રેન્ચ ઓલ્સો કોલ્ડ અ ટ્યુબિક રેન્ચ or flare nut wrench is a box end wrench with a small opening or split in the jaw. The opening allows the wrench to be slipped over fuel lines, brake lines or power steering lines and onto the fitting nut. આ સેમ ફંક્શન છે બરાબર કે નટ ફિક્સ કરવું હોય બરાબર, કોઈ બ્રેક લાઇન ફિક્સ કરવી હોય, ફ્યુલ લાઇન ફિક્સ કરવી હોય, પાવર સ્ટીયરિંગ લાઇન ફિક્સ કરવી હોય તો એની માટે લાઇન રેન્ચનો યુઝ થાય છે. નાઉ વી વિલ ડિસ્કસ અબાઉટ પ્લાયર્સ. પ્લાયર્સનો યુઝ શું છે? સૌથી પહેલાં તો પ્લાયર્સ આર યુઝ ટુ ગ્રીપ, કટ, ક્રેમ્પ, હોલ્ડ એન્ડ બીન વેરિયસ પાર્ટ્સ. હવે પ્લાયર્સ જે છે શેની માટે વપરાય છે? તો કોઈ વસ્તુને પકડવા માટે, કટિંગ કરવા માટે, ક્રીમ્પ એટલે કે વાળવા માટે, હોલ્ડ કરવા માટે વપરાય છે અને અલગ અલગ ટાઈપના પ્લાયર્સ હોય છે. હવે અલગ અલગ ટાઈપ્સના જે પ્લાયર્સ છે એ અલગ અલગ જગ્યાએ ઉપયોગમાં લેવાય છે. હવે એમાં સૌથી પહેલું આજે તમને દેખાય છે એ શું છે? કોમ્બિનેશન પ્લાયર્સ ઓર સ્લીપ જોઈન્ટ પ્લાયર્સ. હવે કોમ્બિનેશન પ્લાયર અને સ્લીપ જોઈન્ટ પ્લાયર્સ શું છે? તો કોમ્બિનેશન પ્લાયર્સ
or slip joint pliers are the most common pliers used. The slip joint allows the jaw to be adjusted to grasp different size of part. અલગ અલગ સાઇઝના પાર્ટ પકડવા માટે કોમ્બિનેશન પ્લાયરનો ઉપયોગ થાય છે. રિબ જોઈન્ટ પ્લાયર્સ ઓર ચેનલ લોક પ્લાયર્સ, આ જે છે એ ઓકે. રિબ જોઈન્ટ પ્લાયર્સ ઓર ચેનલ લોક પ્લાયર્સ ઓર વોટર પમ્પ પ્લાયર્સ ઓપન એક્સ્ટ્રા વાઇડ ફોર હોલ્ડિંગ વેરી લાર્જ ઓબ્જેક્ટ. જ્યારે કોઈ લાર્જ ઓબ્જેક્ટ પકડવા હોય તો એની માટે આ પ્લાયર યુઝ થાય છે. Then after, needle nose pliers are excellent for handling extremely small parts or reaching into highly restricted areas. જો આ જે તમને દેખાય છે આ પ્લાયર ઓકે, એ શું છે? નીડલ નોઝ પ્લાયર્સ છે બરાબર. જે જગ્યાએ પહોંચી ના શકાય, નાનો એરિયા હોય અને નાના જે પાર્ટ્સ છે એને પકડવા હોય તો એની માટે નીડલ નોઝ પ્લાયરનો ઉપયોગ થાય છે. Diagonal cutting pliers are the most commonly used cutting pliers. The jaw's shape allows cutting flush with a surface. હવે આ જે પ્લાયર્સ છે શેની માટે યુઝ થાય છે? કટિંગ માટે યુઝ થાય છે. Locking pliers or vice grips clamp onto the hold a part. હવે આ કોઈ પણ પાર્ટને હોલ્ડ કરવા માટે વપરાય છે બરાબર. locking pliers જેને કહેવાય છે. Snap ring pliers have sharp pointed tips for installing and removing special clips called snap rings. હવે snap rings જે છે એ snap ringsને રિમૂવ કરવા ઓર ઇન્સ્ટોલ કરવા માટે snap ring pliers જે છે, snap ring pliers જે છે એ યુઝ થાય છે. નાઉ નેક્સ્ટ, સ્ક્રૂ ડ્રાઈવર્સ. સ્ક્રૂને ફિટ કરવા બરાબર અથવા તો સ્ક્રૂને રિમૂવ કરવા માટે સ્ક્રૂ ડ્રાઈવર યુઝ થાય છે. એમાં અલગ અલગ ટાઈપ્સના આ જે છે એ સ્ક્રૂ ડ્રાઈવર્સ છે ઓકે. સ્ક્રૂ ડ્રાઈવર્સ આર યુઝ ટુ રિમૂવ ઓર ઇન્સ્ટોલ સ્ક્રૂઝ. દે કમ ઇન મેની શેપ્સ એન્ડ સાઇઝીસ બરાબર. અલગ અલગ સાઇઝમાં અને અલગ અલગ શેપમાં સ્ક્રૂ ડ્રાઈવર્સ અવેલેબલ છે. અ સ્ટાન્ડર્ડ સ્ક્રૂ ડ્રાઈવર હેઝ અ સિંગલ બ્લેડ દેટ ફિટ્સ ઇનટુ અ સ્લોટ ઇન ધ સ્ક્રૂ હેડ ઓકે. આ જે છે આ પહેલું જે તમને દેખાય છે શું છે? સ્ટાન્ડર્ડ સ્ક્રૂ ડ્રાઈવર છે. અ ફિલિપ્સ સ્ક્રૂ ડ્રાઈવર હેઝ 2 ક્રોસિંગ બ્લેડ્સ ધેટ ફિટ ઇનટુ અ સ્ટાર શેપ સ્ક્રૂ સ્લોટ. હવે આ જે તમને દેખાય છે આ સ્ટાર શેપ સ્ક્રૂ હોય બરાબર, તો એમાં આ જે સ્ક્રૂ ડ્રાઈવર છે ફિટ થઈ જશે. અ રીડ એન્ડ પ્રિન્સ સ્ક્રૂ ડ્રાઈવર ઇઝ સિમિલર ટુ ફિલિપ્સ બટ હેઝ અ સ્લાઇટલી ડિફરન્ટ ટીપ શેપ. હવે આના જેવું જ છે, આ જે સ્ક્રૂ ડ્રાઈવર છે આના જેવું જ છે પણ થોડુંક ડિફરન્ટ છે ઓકે. ટોર્ક્સ એન્ડ ક્લચ હેડ આર સ્પેશિયલ ટાઈપ્સ ઓફ સ્ક્રૂ ડ્રાઈવર્સ. હવે આ જે છે એ સ્પેશિયલ ટાઈપના સ્ક્રૂ ડ્રાઈવર્સ છે ઓકે. હવે જોઈએ આપણે હેમર્સ. એમાં પહેલું છે બોલપિન હેમર. બોલપિન હેમર ઇઝ ધ મોસ્ટ કોમન ટાઈપ ઓફ હેમર યુઝડ ઇન ઓટોમોટિવ વર્ક. It has a flat face for general striking. It also has a round end for shaping metal parts such as sheet metal or river heads. Okay, sheet metal ને શેપ આપવો હોય, કોઈ પણ મેટલ પાર્ટને આપણે શેપ આપવો હોય તો એની માટે બોલપિન હેમરનો યુઝ થાય છે. એના પછી શું છે? અ સ્લેજ હેમર. આ જે છે આ સ્લેજ હેમર છે ઓકે. અ સ્લેજ હેમર હેઝ અ વેરી લાર્જ હેડ. ઇટ ઇઝ યુઝલી ધ હેવીએસ્ટ હેમર એન્ડ પ્રોડ્યુસીસ પાવરફુલ બ્લોઝ. અ સ્લેજ હેમર ઇઝ સમટાઇમ્સ યુઝડ ટુ ફ્રી ફ્રોઝન પાર્ટ્સ. નાઉ this one is the brass lead hammer okay. The brass or lead hammer has a soft heavy head and is useful when scarring the surface of a part must be avoided. The relatively soft head deforms to protect the part surface from damage. કોઈપણ સરફેસને ડેમેજથી બચાવવું હોય તો આ ટાઈપની સોફ્ટ હેમરનો યુઝ થાય છે. A plastic or rawhide hammer is light and has a soft head. It is used where light blows are needed to prevent part breakage or damage to surface on small and delicate parts. Okay. Then a rubber mallet has a head
Made of solid rubber, it will rebound or bounce upon striking and is not effective on solid metal parts. It is recommended on sheet metal or plastic parts such as garnish, molding and wheel covers. હવે આ જે હેમર છે એના વિશે લખેલું છે. આ જે પોર્શન છે એક ભાગ જે છે એ રબરવાળો હશે અને એક ભાગ જે છે એ પ્લાસ્ટિકવાળો હશે. ડેમેજ વગરનું વર્ક કરવું હોય તો એની માટે આ હેમરનો ઉપયોગ થાય છે. A dead blow hammer has a plastic coated metal face and is filled with small metal balls called lead shot. The extra weight prevents a rebound of the hammer when striking. The plastic coating avoids surface damage. Okay. Now chisel and punch. Chisels એની માટે યુઝ થાય અને punch એની માટે યુઝ થાય. Chisels are for cutting off damaged or badly rusted nuts, bolts and rivet heads. There are various chisel shapes. Use common sense when selecting a chisel shape. હવે chisels એની માટે વપરાય છે તો કોઈ જગ્યાએ નટ બોલ્ટ જે છે અથવા તો રિવેટ છે ફસાઈ ગયેલા હોય તો એને દૂર કરવા માટે ચીઝલનો ઉપયોગ થાય છે, બરાબર. અને ચીઝલનો જે શેપ તમારે લેવાનો છે, જે પણ જ્યારે પણ સિલેક્ટ કરવાનો છે તો એ માઇન્ડથી સિલેક્ટ કરવું પડશે. ઓકે. પંચ શું છે? પંચીસ ઓલ્સો કમ ઇન સેવરલ કન્ફિગરેશન્સ. A center punch is frequently used to start a hold before drilling. The indentation made by a center punch will keep a drill bit from moving when first starting to drill. હવે ડ્રીલ જ્યારે કરવાનું છે તો ડ્રીલ કરવા માટે પહેલાં એક પોઈન્ટ આપવો પડે, બરાબર. થોડુંક નિશાન જેવું કરવું પડે જેનાથી જ્યારે આપણે ડ્રીલ કરીશું, જો સપોઝ આ રીતે પંચનો યુઝ કરીને અહીંયા એક માર્ક કરેલું છે. આ માર્ક કેમ કરવામાં આવે તો જ્યારે પણ ડ્રિલિંગ કરવામાં આવશે ત્યારે ડ્રિલ ટૂલ છે એ હલી ના જાય એની માટે. તો આ માર્ક કરવા માટે શાનો યુઝ થાય છે? પંચનો યુઝ થાય છે. ઓકે. ચીઝલ અને પંચના ટાઈપ્સ. સૌથી પહેલું જે છે, આ સૌથી પહેલી ચીઝલ છે શું છે? ફ્લેટ ચીઝલ છે. એના પછી છે કેપ ચીઝલ. એના પછી છે રાઉન્ડ નોઝ કેપ ચીઝલ. એના પછી છે ડાયમંડ પોઈન્ટ ચીઝલ. એના પછી છે ચીઝલ ઓર પંચ હોલ્ડર. આ જે તમને દેખાય છે એ શું છે? ચીઝલ ઓર પંચ હોલ્ડર છે. એના પછી શું છે? સેન્ટર પંચ, પિન પંચ, લોંગ ટેપર્ડ પંચ, સ્ટાર્ટિંગ પંચ. તો જેટલા પણ પંચ છે અને ચીઝલ છે એ સામસામે નામ અને ફિગર આપેલા છે. હવે સોલ્સ તમને ખબર છે હેક્ઝો બ્લેડ શાની માટે વપરાય છે? તો કટિંગ કરવા માટે વપરાય છે, બરાબર. હેક્ઝો ઇઝ ધ મોસ્ટ ફ્રિકવન્ટલી યુઝડ બાય ટેકનિશિયન. ઓકે. વેરિયસ બ્લેડ લેન્થ્સ કેન બી માઉન્ટેડ ઇન ઇટ્સ એડજસ્ટેબલ ફ્રેમ. હવે આ જે છે આ તમને દેખાય છે શું છે? બ્લેડ્સ છે, બરાબર. અને આ જે બ્લેડ છે, બરાબર, એને ફ્રેમ પર લગાવવામાં આવશે, ફિટ કરવામાં આવશે અને પછી જે બી કટિંગનું ઓપરેશન છે એ કટિંગ પ્રોસેસ કરવામાં આવશે. ધ બ્લેડ ટીથ શુડ પોઇન્ટ અવે ફ્રોમ ધી હેન્ડલ એન્ડ ધ બ્લેડ શુડ બી ફાસ્ટન ટાઇટલી ઇન ધ ફ્રેમ. હવે આ જે બ્લેડ છે, હવે બ્લેડના જે ટીથ છે એ આ જે ફ્રેમ છે એનાથી થોડા કેવા હશે? દૂર હશે. માની લો કે આખી બ્લેડ છે તો એમાં આટલા પોર્શન પર ટીથ હશે અને બાકી શું હશે? બ્લેન્ક હશે. અને આને પ્રોપરલી આ ફ્રેમ પર ફિક્સ કરવું જરૂરી છે. હવે અલગ અલગ ટાઈપના ખાલી પાવર ટૂલ્સ છે જે તમારે જોવાના છે. હવે એમાં સૌથી પહેલું છે ન્યુમેટિક ગ્રાઇન્ડિંગ મશીન. ગ્રાઇન્ડિંગ શેની માટે યુઝ થાય છે? તો કોઈ પણ સરફેસ ફિનિશ કરવી હોય તો એની માટે ગ્રાઇન્ડિંગ મશીનનો યુઝ થતો હોય છે. આ ન્યુમેટિક છે. પછી ઇલેક્ટ્રિક ગ્રાઇન્ડિંગ મશીન છે. એના પછી છે ઇલેક્ટ્રિક પોર્ટેબલ ડ્રિલિંગ મશીન છે. આ બધા જે પોર્ટેબલ જે પાવર ટૂલ્સ છે, આ પાવર ટૂલ્સ તમે લોકોએ ક્યાંક ને ક્યાંક જોયા જ હશે. એના પછી છે ઇલેક્ટ્રિક પાવર ચોપ શો. એના પછી છે પોર્ટેબલ ઇલેક્ટ્રિક ટાઇલ્સ કટર. એના પછી છે ઇલેક્ટ્રિક પાવર પોર્ટેબલ ડિસ્ક કટર. એના પછી છે ઇલેક્ટ્રિક ડિમોલિટિશન હેમર. આ દિવાલમાં જ્યારે આપણે ડ્રીલ જેવું કરવું હોય તો એની માટે આ હેમરનો યુઝ થાય છે. ઓકે. એના પછી છે ઇલેક્ટ્રિક પાવર સ્ક્રૂ ડ્રાઈવર. આપણે સ્ક્રૂ જ્યારે ફિટ કરવા હોય કે રિમૂવ કરવા હોય તો એની માટે આ પાવર સ્ક્રૂ ડ્રાઈવર યુઝ થાય છે. તો અહીંયા ચેપ્ટર નંબર 1 કમ્પ્લીટ થાય છે.
નેક્સ્ટ લેક્ચરથી આપણે ચેપ્ટર નંબર 2 સ્ટાર્ટ કરીશું. થેન્ક યુ.